Hello friends, I hope you're fit and fine. Today we will learn about the types of glasses. I was complete two types of glass. One is a soft glass and another is a hard glass. Soft glass and hard glass વિશે આપણે જોઈ ગયા. Next આપણે બીજા ટાઈપ્સના ગ્લાસ જોશું. So friends, third types of glass is lead glass or flint glass. lead glass or flint glass બંને કેવું કહેવાશે સેમ કહેવાશે. First of all, I explain the composition of this lead glass is K2O lead oxide and 6 SiO2. K2O lead oxide and 6 SiO2. This is the composition of lead glass or flint glass. And next I explain the raw material of flint glass or lead glass. First of all, common raw material is silica. Silica, it is a very useful raw material for the manufacturing of glass. Glass બનાવવા માટેનો common raw material છે સિલિકા. સોફ્ટ ગ્લાસની અંદર પણ યુઝ થયો અને હાર્ડ ગ્લાસની અંદર પણ યુઝ થશે ને ફ્લિન્ટ ગ્લાસની અંદર મોસ્ટ ઓફ ગ્લાસની અંદર સિલિકા હશે ને હશે. સિલિકા વગર ગ્લાસ બનશે નહીં. રો મટીરિયલ પૂછાય એટલે સિલિકા તો લખી જ નાખવાનું. નેક્સ્ટ ઇઝ લેડ ઓક્સાઇડ, જે વચ્ચે છે એ લેડ ઓક્સાઇડ છે તો લેડ ઓક્સાઇડનો પણ યુઝ થશે. નેક્સ્ટ પોટેશિયમ ઓક્સાઇડ. પોટેશિયમ ઓક્સાઇડ અથવા તો પોટેશિયમ કાર્બોનેટ પણ તમે યુઝ કરી શકો. બરાબર, પોટેશિયમ કાર્બોનેટ K2CO3 પોટેશિયમ કાર્બોનેટ પણ યુઝ કરી શકો અને પોટેશિયમ ઓક્સાઇડ પણ યુઝ કરી શકો K2O. સો ધીસ ઇઝ ધી રો મટીરિયલ ફોર ધી મેન્યુફેક્ચરિંગ ઓફ લેડ ગ્લાસ ઓર ફ્લિન્ટ ગ્લાસ. નેક્સ્ટ આઈ એક્સપ્લેન ધી પ્રોપર્ટી ઓફ લેડ ગ્લાસ. લેડ ગ્લાસની આપણે પ્રોપર્ટી જોઈએ. ફર્સ્ટ property of lead glass or flint glass is it is a brittle, lustrous and process high specific gravity. Bright means શું થશે? એકદમ તેજસ્વી હશે. બરાબર, ચળકાટ ધરાવતો ગ્લાસ હશે, બ્રિટલ ગ્લાસ. બરાબર, ઓલા સોરી લેડ ગ્લાસ અથવા તો ફ્લિન્ટ ગ્લાસ કેવો હશે? બ્રાઇટ હશે, એકદમ તેજસ્વી હશે. નેક્સ્ટ લસ્ટરસ. લસ્ટરસ મીન્સ શું થશે? ચમક ધરાવતો હશે, એકદમ ચમક ધરાવતો હશે. બરાબર. નેક્સ્ટ વન ઇઝ અ પોસેસ હાઈ સ્પેસિફિક ગ્રેવિટી. આની ગ્રેવિટી કેવી હશે? એકદમ વજનદાર ગ્લાસ હશે. બીજા ગ્લાસની કમ્પેરિઝનમાં આ ગ્લાસનો વજન કેવો હશે? વધારે હશે. એટલા માટે એની સ્પેસિફિક ગ્રેવિટી કેવી હશે? હાઈ હશે. બીજા ગ્લાસ સેમ ટુ સેમ ટુકડો બીજા ગ્લાસનો લ્યો અને લેડ ગ્લાસનો લ્યો તો બંનેમાંથી વજન કેનો વધારે થશે? લેડ ગ્લાસનો થશે. મીન્સ સ્પેસિફિક ગ્રેવિટી ઇઝ અ હાઈ. આની સ્પેસિફિક ગ્રેવિટી કેવી હશે? હાઈ હશે. એટલા માટે આ વજનદાર ગ્લાસ હશે, બ્રિટલ હશે, લસ્ટરસ હશે એન્ડ પોસેસ હાઈ સ્પેસિફિક ગ્રેવિટી. આ વજનદાર એકદમ હશે. સો ધીસ ઇઝ ધી ફર્સ્ટ પ્રોપર્ટી ઓફ લેડ ગ્લાસ ઓર ફ્લિન્ટ ગ્લાસ. નેક્સ્ટ પ્રોપર્ટી ઇઝ ઇટ ઇઝ અ એક્સપેન્સિવ. ઇટ ઇઝ અ એક્સપેન્સિવ ટુ મેન્યુફેક્ચરિંગ ધેન ધી ઓર્ડિનરી લાઇમ સોડા ગ્લાસ. સોડા લાઇમ ગ્લાસ કરતાં મેન્યુફેક્ચરિંગ કરવા માટે આ કેવું હશે? કોસ્ટલી હશે, એક્સપેન્સિવ હશે, મોંઘું પડશે. બીજા ગ્લાસ જે મેન્યુફેક્ચરિંગ કરો એના કરતાં જો આ ગ્લાસ બનાવો તો કેવો પડશે? મોંઘો પડશે. કારણ કે એકદમ બ્રાઇટ છે, લસ્ટરસ છે, પછી હાઈ સ્પેસિફિક ગ્રેવિટી છે. એટલા માટે શું થશે? થોડુંક મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ માટે એક્સપેન્સિવ છે. નેક્સ્ટ પ્રોપર્ટી ઇઝ લોઅર સોફ્ટનિંગ ટેમ્પરેચર ધેન ધી સોડા લાઇમ ગ્લાસ. લોઅર સોફ્ટનિંગ ટેમ્પરેચર. હવે જો આ મહત્વનો પોઈન્ટ છે. સોફ્ટ મીન્સ જો ગ્લાસને તમે હીટિંગ આપશો એટલે શું થશે? એક ટાઈમે એક પર્ટિક્યુલર ટેમ્પરેચર એ શું થવા માંડશે? સોફ્ટ થવા માંડશે. બીજા સોલિડની જેમ ન હોય, ડાયરેક્ટ લિક્વિડની અંદર કન્વર્ટ થાય. આઈસ હોય તો આઈસને તમે હીટિંગ આપો તો શું થાય? એ 0 ડિગ્રી સેલ્સિયસ અથવા 0 થી 5 ડિગ્રી વચ્ચે શું થશે? એ લિક્વિડની અંદર કન્વર્ટ થઈ જશે. જ્યારે ગ્લાસની અંદર એ રીતનું થશે નહીં. તમે હીટિંગ આપશો તો ડાયરેક્ટ લિક્વિડની અંદર પર્ટિક્યુલર ટેમ્પરેચર એ લિક્વિડની અંદર કન્વર્ટ થશે નહીં. બરાબર, સ્પેસિફિક આનો મેલ્ટિંગ પોઈન્ટ હશે નહીં. તમને ફર્સ્ટ પ્રોપર્ટીની અંદર તમે જોઈ ગયા. બરાબર, તો એ શું થશે? તમે હીટિંગ આપશો એટલે પહેલાં શું થશે? ગ્લાસ સોફ્ટ થશે, એકદમ નરમ પડશે. પછી કેમાં કન્વર્ટ થવા મળશે? લિક્વિડમાં મેલ્ટ થવા મળશે. એટલા માટે એ સોફ્ટનિંગ ટેમ્પરેચર હશે. કોઈ પણ રેન્જની અંદર સોફ્ટનિંગ ટેમ્પરેચર હશે કે જ્યાંથી ગ્લાસ સોફ્ટ થવાનું સ્ટાર્ટ થાય એને કહેવાય સોફ્ટનિંગ ટેમ્પરેચર. હીટિંગ આપશો એટલે અમુક ટેમ્પરેચર શું થશે? એ ગ્લાસ સોફ્ટ થવા માંડશે.
તો એ સોફ્ટ થવા માટેનું ટેમ્પરેચર હોય એને શું કહેવાય? સોફ્ટનિંગ ટેમ્પરેચર કહેવાય. તો આનું સોફ્ટનિંગ ટેમ્પરેચર કેવું હશે? લોઅર હશે. એટલે ઓછા ટેમ્પરેચર એ કેવું થવા માંડશે? સોફ્ટ થવા માંડશે. સો લોઅર સોફ્ટનિંગ ટેમ્પરેચર ધેન ધી સોડા લાઇમ ગ્લાસ. સોડા લાઇમ ગ્લાસ કરતાં આનો સોફ્ટનિંગ ટેમ્પરેચર કેવું હશે? નીચું હશે. નેક્સ્ટ એન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોપર્ટી ઓફ લેડ ગ્લાસ ઇઝ હાઈ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ. જો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ હાઈ એનો મતલબ શું થશે? કે આની અંદરથી લાઇટ પાસ થશે નહીં. પાસ થશે પણ કેવી થશે? એટલી બધી સ્પીડથી થશે નહીં. હાઈ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ મીન્સ સ્પીડ ઓફ લાઇટ ઇટ વિલ બી લેસ. સ્પીડ ઓફ લાઇટ આની અંદર કેવી હશે? લેસ હશે. તો જ આની અંદર શું થશે? રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ હાઈ આવશે. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ હાઈ મેળવવા માટે તમને ખબર જ છે, પ્રોપર્ટીની અંદર જોઈ ગયા, લેડ યુઝ થશે. લેડ તમે નાખો એટલે એની રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કેવી આવે? હાઈ જ આવે, વધારે જ આવે. એની અંદરથી બહુ બધો પ્રકાશ પાસ થવા દેશે નહીં, લાઇટ પાસ થવા દેશે નહીં. સો સ્પીડ ઓફ લાઇટ ઇટ વિલ બી ડિક્રીઝ બાય ધી એડિશન ઓફ ધીસ લેડ. લેડ નાખશો એટલે શું થશે? સ્પીડ, લાઇટની સ્પીડ ઘટાડી દેશે એટલે શું થશે? રિફ્રેક્ટિવ ઇન્ડેક્સમાં શું થશે? વધારો થશે. સો હાઈ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ બીકોઝ ઓફ લેડ ગ્લાસ હેવિંગ ધી લેડ. બરાબર, લેડ છે એટલા માટે એની રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કેવી હશે? વધારે હશે. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ વધારે એનો મિનિંગ આની અંદરથી બહુ બધો સ્પીડથી પ્રકાશ પાસ થશે નહીં. લાઇટ સ્પીડ ઓફ લાઇટ ઇટ વિલ બી લેસર દેન ધી અધર ગ્લાસ. બરાબર, બીજા ગ્લાસ કરતાં આની અંદર લાઇટની સ્પીડ કેવી હશે? ઓછી હશે. પાસ થવાની લાઇટની સ્પીડ કેવી હશે? ઓછી હશે. મીન્સ હાઈ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ. એન્ડ એક્સલન્ટ ઇલેક્ટ્રિકલ પ્રોપર્ટી. ઇલેક્ટ્રિકલ પ્રોપર્ટી પણ કેવી હશે? એક્સલન્ટ હશે. હાઈ ઇલેક્ટ્રિકલ કંડક્ટન્સ. બરાબર, ઇલેક્ટ્રિસિટી પાસ થશે નહીં. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી પ્રોપર્ટી ઓફ લેડ ગ્લાસ ઓર ફ્લિન્ટ ગ્લાસ. નાવ વી વિલ ડિસ્કસ અબાઉટ ધી યુઝિસ ઓફ લેડ ગ્લાસ એન્ડ ફ્લિન્ટ ગ્લાસ. ફર્સ્ટ યુઝ ઇઝ હાઈ ક્વોલિટી ટેબલવેર. જે કિચનની અંદર જે ગ્લાસ યુઝ થશે એ મોસ્ટ ઓફ હાઈ ક્વોલિટીના હશે. તો એ કેના બનેલા હશે? લેડના બનેલા હશે. બરાબર, બહુ હાઈ બધા એક્સપેન્સિવ ગ્લાસ હશે એ કેના બનેલા હશે? લેડના બનેલા હશે. એકદમ ચમકતા હશે, લસ્ટર હશે, બ્રાઇટર હશે. તો એ કેવા હશે? હાઈ ક્વોલિટી ટેબલવેર. જે જાર હોય મોસ્ટ ઓફ, બરાબર, જાર છે તો એ હાઈ ક્વોલિટી ટેબલવેર મીન્સ કિચનવેર બનાવવા માટે પણ લેડ ગ્લાસનો યુઝ થશે. હાઈ ક્વોલિટીની કેવી હશે? બેસ્ટ હશે. નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ યુઝ ઓફ લેડ ગ્લાસ ઓર ફ્લિન્ટ ગ્લાસ ઇઝ નિયોન સાઇન ટ્યુબિંગ. નિયોન સાઇન ટ્યુબિંગ મીન્સ શું થશે? તમે રોડ ઉપર જતા હોય, કોઈ પણ રોડ ઉપર, તો મોટા સિટીની અંદર જે ટ્યુબ હશે, એડવર્ટાઇઝમેન્ટ માટેની અમુક ટ્યુબ હશે જે નિયોન ગેસથી ભરેલી હશે, તો એના ઉપર જે કાચ હશે એ કેનો બનેલો હશે? ફ્લિન્ટ ગ્લાસ બનેલો હશે અથવા તો લેડ ગ્લાસનો બનેલો હશે. જે એડવર્ટાઇઝમેન્ટ માટે જે નિયોન ગેસ યુઝ થાય, જે ટ્યુબ હશે એની અંદર નિયોન ગેસ ભરેલો હશે, એ એકદમ ચળકતી હશે. બરાબર, જે ચમકતી હશે એની અંદર નિયોન ગેસ ચમકતો હશે. તો એના ઉપર જે ગ્લાસ લગાવવામાં આવે એ ગ્લાસ કેનો બનેલો હશે? લેડ ગ્લાસનો અથવા તો ફ્લિન્ટ ગ્લાસનો બનેલો હશે. તો નિયોન શાઇનિંગ ટ્યુબિંગ બનાવવા માટે પણ આનો યુઝ થશે. નેક્સ્ટ વન ઇઝ ઓપ્ટિકલ લેન્સ. ઓપ્ટિકલ લેન્સ બનાવવા માટે પણ આનો યુઝ થશે. નેક્સ્ટ યુઝ ઇઝ હાઈ ડેન્સ ગ્લાસ આર યુઝ ફોર ધી વિન્ડો ટુ પ્રોટેક્ટ ફ્રોમ એક્સરે એન્ડ ગામા રેઝ. ગામા રેઝ અને એક્સરેથી પ્રોટેક્શન માટેના હાઈ ડેન્સ ગ્લાસ યુઝ થશે. લેડ ગ્લાસ અથવા તો ફ્લિન્ટ ગ્લાસ વિન્ડો બનાવવા માટે યુઝ થશે. એ વિન્ડો શું પ્રોટેક્ટ આપશે? એક્સરે અને ગામા રેઝ એને અંદરથી પાસ થવા દેશે નહીં. સો વેન એવર એક્સરે ઓર ગામા રેઝ પ્રોટેક્ટ બાય ધી લેડ ગ્લાસ ઓર ફ્લિન્ટ ગ્લાસ, તો વિન્ડો બનાવવા માટે પણ આનો યુઝ થશે. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી લેડ ગ્લાસ ઓર ફ્લિન્ટ ગ્લાસ. નેક્સ્ટ ગ્લાસ ઇઝ પાયરેક્સ ગ્લાસ ઓર જેના ગ્લાસ. જેના ગ્લાસ અથવા તો પાયરેક્સ ગ્લાસ બંને શું થશે? સેમ થશે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈ લઈએ કમ્પોઝિશન. સો કમ્પોઝિશન ઓફ પાયરેક્સ ગ્લાસ ઓર જેના ગ્લાસ ઇઝ હિયર. 80% about the all raw material, 80% having only silicon oxide. બરાબર, સિલિકા હશે. કેટલી હશે? 80%. જેના ગ્લાસ બનાવવા માટે 80% શું હશે? સિલિકા હશે. અને બાકી બધા શું હશે? ઓક્સાઇડ હશે. કયા કયા ઓક્સાઇડ? તો કે બોરોક્સાઇડ,
એલ્યુમિનિયમ ઓક્સાઇડ, પોટેશિયમ ઓક્સાઇડ, સોડિયમ ઓક્સાઇડ, આ બધા ઓક્સાઇડ હશે. એની અંદર અલગ અલગ પર્સન્ટેજ હશે, જેની અંદર બોરોન ઓક્સાઇડ 30% હશે, એલ્યુમિનિયમ ઓક્સાઇડ 3% હશે, પોટેશિયમ ઓક્સાઇડ 3% હશે, સોડિયમ ઓક્સાઇડ 0.5% હશે. તો આ છે કમ્પોઝિશન ઓફ પાયરેક્સ ગ્લાસ ઓર જેના ગ્લાસ. એનું શું છે? કમ્પોઝિશન છે. 80% શું હશે? 80% શું હશે? સિલિકોન ઓક્સાઇડ હશે, જ્યારે 30% બોરોન ઓક્સાઇડ, 3% એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને 3% પોટેશિયમ ઓક્સાઇડ and 0.5% સોડિયમ ઓક્સાઇડ હશે. This is the composition of Pyrex glass or Jena glass. Now we will discuss about the raw material of Jena glass or Pyrex glass. So common raw material is silica, small amount of alumina and some oxide. Oxide means boroxide છે, potassium oxide છે, sodium oxide છે. આ બધા શું છે? ઓક્સાઇડ છે. So this is the raw material for Pyrex glass or Jena glass. Silica, small amount of alumina and oxide. Next one is property of this glass. First property is substitution of alkali and basic alkali earth oxide like calcium oxide of the soda glass by boron and aluminium oxide result in raw thermal coefficient. એનો મિનિંગ શું થયો? સોડિયમ ઓક્સાઇડ અને કેલ્શિયમ ઓક્સાઇડની જગ્યાએ મોસ્ટ ઓફ શું નાખેલું હશે? એલ્યુમિનિયા અને બોરોન ઓક્સાઇડ. બોરોન અને એલ્યુમિનિયમના ઓક્સાઇડ જે અહીંયા છે, બોરોન ઓક્સાઇડ અને એલ્યુમિનિયમ ઓક્સાઇડ એ એડ કરેલા હશે, બરાબર. સોડિયમ ઓક્સાઇડ અને કેલ્શિયમ ઓક્સાઇડ થોડા અમાઉન્ટમાં હશે અને એલ્યુમિનિયા અને બોરોન ઓક્સાઇડ વધારે અમાઉન્ટમાં હશે. એનો મિનિંગ શું થશે? લો થર્મલ કોએફિશિયન્ટ. લો થર્મલ કોએફિશિયન્ટ મીન્સ શું થશે? થર્મલ રેઝિસ્ટન્સ મટીરિયલ બનાવવા માટે તમારે એલ્યુમિનિયા અને બોરોન નાખવું પડશે. તો બોરોન અને એલ્યુમિનિયમ ઓક્સાઇડ નાખશો એટલે શું થશે? થર્મલ રેઝિસ્ટન્સ થશે. હીટિંગ પ્રત્યે રેઝિસ્ટન્સ ધરાવશે. ગમે એટલું હીટિંગ આપશો એમાં કંઈ ચેન્જીસ થશે નહીં. રો મટીરિયલ થર્મલ રેઝિસ્ટન્સ બનાવવા માટે તમારે બોરોન અને એલ્યુમિનિયમ નાખવું જોશે. તો ગ્લાસને થર્મલ રેઝિસ્ટન્સ બનાવવા માટે શું નાખવું જોશે? એલ્યુમિનિયમ અને બોરોન. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ હાઈ કરવા માટે લેડ નાખવું પડે. એ જ રીતે થર્મલ એફિશિયન્સી વધારવા માટે, થર્મલ રેઝિસ્ટન્સ બનાવવા માટે તમારે શું નાખવું જોશે? એલ્યુમિનિયમ અને બોરોનના ઓક્સાઇડ નાખવા પડશે. સો ધીસ એલ્યુમિનિયમ એન્ડ બોરોન ઓક્સાઇડ રિઝલ્ટ ઇન લો થર્મલ કોએફિશિયન્ટ. થર્મલ રેઝિસ્ટન્સ બનાવવા માટે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને બોરોન ઓક્સાઇડ નાખવામાં આવે છે. નેક્સ્ટ પ્રોપર્ટી ઇઝ હાઈ સોફ્ટનિંગ પોઈન્ટ. સોફ્ટનિંગ હાઈ પોઈન્ટ છે. હાઈ સોફ્ટનિંગ પોઈન્ટ મીન્સ શું થશે? તમને લાસ્ટ ટાઈમ સમજાવ્યું કે એને ધીરે ધીરે હીટિંગ આપશો એટલે કેવો થવા માંડશે? સોફ્ટ થવા માંડશે. તો હાઈ સોફ્ટનિંગ પોઈન્ટ મીન્સ ઇટ ઇઝ હેવિંગ અ હાઈ મેલ્ટિંગ પોઈન્ટ. આનો મેલ્ટિંગ પોઈન્ટ કેવો હશે? હાઈ હશે. એટલે એકદમ વધારે ટેમ્પરેચર આપશો તો જ આ સોફ્ટ થશે, બાકી સોફ્ટ થશે નહીં. Because of in this Pyrex glass or Jena glass we have add aluminum oxide or boron oxide. That's why it give high thermal resistance. That's why it is give a high softening point. And softening point કેવો હશે? High હશે. Next is excellent resistivity. Excellent resistivity means શું થશે? shock proof. આ કેવો હશે? shock proof હશે. તમે 2-3 વાર પડશે તો કંઈ થશે નહીં, બાકી જાણી જોઈને તમે થ્રો કરો તો બ્રેક થઈ જાય. આ ભાઈ પ્લાસ્ટિક છે નહીં, પ્લાસ્ટિક હોય તો કંઈ ન થાય, બાકી ગ્લાસની પ્રોપર્ટી જ છે, બ્રેક થઈ જશે, બ્રિટલ હશે, બરાબર. તો આ શોક પ્રૂફ હશે. મીન્સ જેવો તેવો શોક કેવો કરી લેશે, સહન કરી લેશે, કંઈ પ્રોબ્લેમ થશે નહીં, બ્રેક થશે નહીં. સો ઇટ ઇઝ અ શોક પ્રૂફ ગ્લાસ. જેના ગ્લાસ ઓર પાયરેક્સ ગ્લાસ ઇઝ શોક પ્રૂફ ગ્લાસ એન્ડ હાઈ કેમિકલ રેઝિસ્ટન્સ. કેમિકલ રેઝિસ્ટન્સ પણ કેવું હશે? હાઈ હશે. એટલે લેબોરેટરી મટીરિયલની અંદર પણ તમે યુઝ કરી શકો, લેબોરેટરી એપરેટસની અંદર પણ યુઝ કરી શકો, પણ એકદમ એક્સપેન્સિવ હશે, હાઈ કોસ્ટલી હશે, બહુ મોંઘા હશે. એટલા માટે યુઝ બને ત્યાં સુધી આનો ટાળવો. બહુ એવું જરૂરી હશે તો જ આનો લેબોરેટરીની અંદર યુઝ થશે. નેક્સ્ટ વી વિલ ડિસ્કસ અબાઉટ ધી યુઝિસ ઓફ જેના ગ્લાસ ઓર પાયરેક્સ ગ્લાસ.
First use is a industrial pipeline for the corrosive liquid. This is the important use of જેના ગ્લાસ or Pyrex glass. ઇન્ડસ્ટ્રીની અંદર જે corrosive material કોઈ પાઇપલાઇનની અંદરથી પાસ થતી હશે તો એ પાઇપલાઇન જે બનેલો હશે એ ગ્લાસનો બનેલો હશે. એ ગ્લાસ કયો હશે? પાયરેક્સ ગ્લાસ. મોસ્ટ ઓફ રિએક્ટર હશે, અમુક રિએક્ટર ગ્લાસના બનેલા હોય, અમુક રિએક્ટર સ્ટેનલેસ સ્ટીલના બનેલા હોય. તો જે ગ્લાસના બનેલા હશે, ગ્લાસ મોંઘો પડશે. જે રિએક્ટર તમે ગ્લાસનું બનાવશો એ મોંઘું પડશે કેના કરતાં? સ્ટેનલેસ સ્ટીલ કરતાં. પણ જો સ્ટેનલેસ સ્ટીલની અંદર નો કરોઝિવ મટીરિયલ હોય તો એની અંદર રિએક્ટરની અંદર સ્ટેનલેસ સ્ટીલ ચાલશે. જો એ રિએક્ટરની અંદર તમારે કોઈ કરોઝિવ એસિડ નાખવાનું હોય તો તમારે ગ્લાસનું કોટિંગ કરવું પડશે. ઇનસાઇડ ધી રિએક્ટર ગ્લાસનું કોટિંગ કરવું જોશે. તો એ ગ્લાસનું કોટિંગ કરવા માટે પાયરેક્સ ગ્લાસ અથવા તો જેના ગ્લાસ યુઝ થશે, જે કરોઝન થશે નહીં, કરોઝિવ નેચર હશે નહીં. તો એ ગ્લાસ કરોઝન થવા દેશે નહીં. તો ગ્લાસનું કોટિંગ કરવા માટે રિએક્ટરની અંદર જે ઇનસાઇડ કોટિંગ હશે ગ્લાસનું, કેનું બનેલું હશે? પાયરેક્સ ગ્લાસ અથવા તો જેના ગ્લાસનું બનેલું હશે. સો ઇન્ડસ્ટ્રીયલ પાઇપલાઇન ફોર ધી કરોઝિવ લિક્વિડ. નેક્સ્ટ ઇઝ અ ગેજ ગ્લાસ. જે ગેજ હશે, પાઇપલાઇનની અંદર ગેજ હોય, અમુક જગ્યાએથી તમારે કાઢવું હોય જોવા માટે અથવા તો કોઈ પણ રીતે, તો એ ગેજ બનેલા હશે. એ પણ કેના બનેલા હશે? પાયરેક્સ ગ્લાસ અથવા તો જેના ગ્લાસ. નેક્સ્ટ ઇઝ અ સુપિરિયર લેબોરેટરી એપરેટસ. બરાબર, ચડિયાતા કોઈ લેબોરેટરી એપરેટસ બનાવવો હોય તો એની માટે પણ પાયરેક્સ ગ્લાસ અથવા તો જેના ગ્લાસ યુઝ થશે. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી Pyrex glass or Jena glass. So thank you.